તમને ખબર છે ઓવરવેટ નસકોરા કરાવે? અરે હા, સાચું છે આ, કારણ કે હું ખુદ કરી ચૂકી છું, મેં આ ટાઈમમાંથી પસાર થઈ ચૂકી છું. સો હું જ્યારે ઓવરવેટ હતી તો ત્યારે મેં બહુ જ નસકોરા થતા હતા મારા, અને once I lost my weight, it's all gone. સો તમારું આ જે નેક હોય છે ત્યાં ફેટ હોય છે. સો જ્યારે તમે લાઈ ડાઉન થાઓ છો તો ત્યારે એ ફેટ તમારા શ્વાસ નળીને કમ્પ્રેસ્ડ કરે, જેથી તમારી શ્વાસ ના લેવાય અને જેથી તમારા નસકોરા થાય છે. તો તમારી બોડીના વેઇટથી 10 to 15% બોડી વેઇટ લોસ કરે તો તમારા નસકોરા અથવા સ્નોરિંગ જતું રહેશે. તો તમારે વેઇટ લોસ કરવું હોય અને તમને નસકોરા બૂમ કરવા છે તો મને કોન્ટેક્ટ કરો.